नमस्कार। बाबा राम रहीम ने यौन शोषण केस में दोषी ठेरवाया बाद जेनी आशंका हती तेज थयु। बाबाना समर्थकोए हरियाणा पंजाब ने जाणीने बानमां लीधु। बाबानी धरपकड़ थता ज बाबाना समर्थकों रस्ता पर उतरी आवी गुंडागिरी करता जोवा मळ्या। बाबाना समर्थकोए भारे उत्पात मचाव्यो, तोड़फोड़ अने आगचंपी पण करी। मीडियानी ओबीवान अने मीडिया कर्मचारीओने पण न छोड्या। ओबीवान में तोड़फोड़ कराई तो मीडिया कर्मियों की पिटाई कराई। पंचकूला में ज्यां बाबा ने कोर्ट में रजू कराया था त्या सौथी वधु तोड़फोड़ थई। सौथी वधु वाहनों ने सरगावाया। सिरसा में पण भारे हिंसा थई। अनेक स्थले सुरक्षा बलों स्थिति काबू में लेवा हवा में फायरिंग पण कर्यु। टीयर गेसना सेल पण छोड़ाया। क्यांक पोलीस अने गुंडाओ वच्चे पत्थरमारो पण थतो जोवा मळ्यो। जे अलग अलग छ तस्वीर तेमा हिंसानी तस्वीर सामे आवे छे। तोड़फोड़ होय, आगचंपी होय, मीडिया पर हुमलो होय अने चपाजपी में जे मृत्यु आंक छे 25 थी वधु थई गयो छे। टीयर गेसना सेल पण छोड़वामां आव्या पोलीस द्वारा, सुरक्षा दलों द्वारा अने वोटर केनननो मारो पण चलाववामां आव्यो, पत्थरमारो पण थयो। परंतु आजे व्याप छे हिंसानो ते हरियाणा, पंजाब, दिल्ली में पण अमुक स्थाने अने यूपी में पण एक बे स्थाने आ हिंसानो व्याप वध्यो। अने तेनी पाछळनुं कारण छे बाबा राम रहीम ने यौन शोषणना केस में सीबीआई स्पेशल अदालते दोषी ठेरव्या छे। 28 तारीखे एटले के सोमवारे अदालत आ मामले सजा संभळावशे। तो जे बपोर बाद थी तस्वीरों से हरियाणा ने पंजाब नी, बाबा ने जेल, सरकार फेल। आज मुद्दे चर्चा में जोड़ाशे आपणी साथे पीसी स्वामी छे, रुजान खंबाता छे, डॉक्टर राजन प्रियदर्शी छे जे रिटायर्ड एडिशनल डीजीपी जेल छे अने कांग्रेसना प्रवक्ता पण, अने विजय पटेल जे वकील छे। आ सिवाय भाजपने पण आग्रह कर्यो हतो परंतु भाजपे चर्चामां जोड़ावानो इनकार कर्यो हतो। प्रियदर्शी साहेब, आपथी शुरुआत करवा मांगी छे। दृश्यो आपणे 2:30 वाग्या बाद जोई रह्या छीए, जे चुकादो आप्यो स्पेशल सीबीआई कोर्टे, कायदो सौथी ऊपर छे, परंतु जे अंदेशो हतो के कई प्रकारनी परिस्थिति वणशे, शुं सरकार तेना माटे तैयार हती? मृत्यु आंक 25 थी ऊपर पहोंची चुक्यो छे, कई रीते मूलवी रह्या छो? आजे जे पण घटना बनी, जे पण आगचंपी के हिंसाना बनाव बन्या हरियाणा, दिल्ली अने पंजाबमां, कायदा नो सिद्धांत छे के हाउसो ओर हाई यू मे बी लॉ इज अबाउट यू। तमे गमे एटला महान होय, मोटा होय, पण कायदो ज तमारथी मोटो छे। तमे कायदाथी नीचा छो। आ वात भारतमां घणा लोको जे पावरफुल थई जाय छे, जेने मनी पावर छे, मसल पावर छे, धार्मिक पावर आवी गयो होय छे, आवा आश्रमो खोलीने बेठेला होय छे। आपणे गुजरातमां पण एक दाखलो बनेलो ज छे। जी, तो मने लागे छे के आ हरियाणा गवर्नमेंट ने पंजाब गवर्नमेंट आ बनाव बने खरेखर तद्दन निष्फळ गई छे। कारण के हरियाणा हाईकोर्टे तो डीजीपी ने तेड़ाव्या, बोलाव्या अने कह्युं के तमने तो डिस्मिस करी नाखवजो नौकरीमांथी, कारण के तमे 144 ની કલમ જાહેર કરી અને એનો અમલ તો કર્યો નહીં, બધાને ભેગા થવા દીધા, ભેગા થવા દીધા એટલા પ્રશ્ન ઊભો થવાનો હવે, અને એ થઈ જ ગયું। કોઈ પણ જ્યારે ટોળા ભેગા કોઈ પણ જગ્યાએ થવાના હોય તો જ્યાંથી એ ટોળાની શરૂઆત થઈ છે ત્યાંય હેન્ડલ કરી શકાય, પછી એકદમ લાખ, 10 લાખ, 5 લાખ ભેગા થાય પછી હેન્ડલ કરવું પોલીસ માટે કે સિક્યોરિટી ફોર્સિસ માટે લગભગ અશક્ય બની જાય છે। જ્યારે સ્થિતિ વણસી ત્યારે સરકાર શાંતિની અપીલ કરી રહી છે। વિજયભાઈ પટેલ જે વકીલ છે આપણી સાથે છે, વિજયભાઈ, જેમ પ્રિયદર્શી સાહેબે કહ્યું કે 144 ની કલમ લાગુ છે, તો આટલા બધા સમર્થકો એકઠા કઈ રીતે થયા? જે એક્સક્યુઝ આપી રહ્યા છે ડીજીપી ને એ કે બધા ચાલતા આવ્યા, પરંતુ જે માહોલ ઉભો થયો કદાચ સરકારની નિષ્ફળતા ગણી શકાય। 144 છતાં જે ભીડ ભેગી થઈ, જે સમર્થકો ભેગા થયા, તેમાં સ્થાનિક તંત્રની નિષ્ફળતા માનો છો આપ? નિષ્ફળતા એટલે કે આટલા મોટા પ્રમાણમાં જ્યારે વ્યક્તિઓ ભેગા થાય ત્યારે એનું ઘણું આગોતરું આયોજન કરવું જોઈએ, પણ કોઈ પણ કારણસર તંત્ર એમાં નિષ્ફળ ગયું તો આપણે સ્વીકારવું જ જોઈએ। જી, પરંતુ જે આપે વિષય 144 લીધો છે એટલે હું એના પર જ કહીશ, પરંતુ જે રીતે તોડફોડ થઈ છે એ ક્યારે એ સ્વીકાર્ય નથી। અને કાયદો, જેમ ડોક્ટર પ્રિયદર્શી સાહેબે કહ્યું, એમાં કાયદો હાથમાં લેવો એ કોઈ પણ આપણા નાગરિકની એ અધિકાર નથી। કારણ કે નિર્દોષ લોકો સરકારની પ્રોપર્ટી, પ્રાઇવેટ પ્રોપર્ટીનું જે નુકસાન છે
એ થાય છે એ આપણા મનની અંદર જે વિકસિત દેશો છે એની અંદર તો આ વસ્તુ એક સ્વપ્ન સમાન હોય છે એટલે આપણે આ કલ્ચર કેળવવું પડશે એના માટે જે કંઈ સખત પગલાં લેવા જોઈએ લેવા જોઈએ અને સરકાર નિષ્ફળ ગઈ છે પરંતુ અત્યારે એડિશનલ ફોર્સ બહારથી મોકલી અને પણ આને તાત્કાલિક કંટ્રોલ કરવું જ જોઈએ અને જે કંઈ આ બધું થયું પરંતુ જે અધિકારીઓએ આ પગલાં નથી લીધા એ અધિકારીઓ પર પગલાં લેવા જોઈએ નહીં તો આવું તો રિપીટ થતું જ રહેશે આ એક્સક્યુઝ ન ચાલે જે રુઝાન હાઈકોર્ટનો પણ કરેક આદેશ હતો હાઈકોર્ટનો પણ કરેક આદેશ હતો સાહેબ સરસ સરસ બોલ્યા મારે પહેલો પોઈન્ટ એ કરવો છે કે જ્યારે 144 થાય કારણ કે અમારે 8મી માર્ચ વુમેન્સ ડે અમારે એક નાની બાઇક રેલી કરી હતી વુમેન્સની અને એ વખતે 8મી માર્ચે અમદાવાદમાં 144 ની કલમ લાગી હતી તો અમને પરમિશન ના મળ્યું અને રિસ્પેક્ટફુલી ના મળ્યું એટલે મેં ના કરી બરોબર એટલે જ્યારે અગર કોઈ કલમ લાગી હોય ને અગર લોકો કરે તો ધારે કાયદામાં જોગવાઈ છે કે લોકોને પકડી લેવાના એટલે ધ મેઇન પોઈન્ટ ઇઝ ધેન આઈ વુડ લાઈક ટુ ક્લિયર બધાને ખબર છે આઈ થિંક આખા દેશને ખબર છે છેલ્લા 3 દિવસથી ખબર છે કે ગવર્મેન્ટ અને પોલિટિશિયન્સ અને આ બધા ગુરુઓ સોકાળ એ લોકોનું નેક્સસ ચાલે છે બીકોઝ મની પાવર મસલ પાવર જે આપણે વાત કરી એટલે ગવર્મેન્ટ પહેલાથી જ ઢીલું સાંકળ્યું હતું એ પહેલાથી જ ઈચ્છતી હતી લેટ અસ બી વેરી ઓનેસ્ટ આપણે એનાથી શરમાઈએ નહીં ભલે કોઈ બી ગવર્મેન્ટ હોય બટ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર અસ ટુ અન્ડરસ્ટેન્ડ એઝ અ સિટીઝન ઓફ ઇન્ડિયા કારણ કે આપણે આમ તો બધી મોટી મોટી વાતો કરીએ છીએ આપણે તરક્કીની વાતો કરીએ છીએ ડેવલપમેન્ટની વાતો કરીએ છીએ મેક ઇન ઇન્ડિયાની વાતો કરીએ છીએ પણ આપણે એ ભૂલી ગયા છીએ કે આપણે આપણા લોકોને તો બચાવી નથી શકતા અગર આજે આ જે થઈ રહ્યું છે આટલા લોકોના મોત થયા છે યસ દેર આર બહુ જ સરસ હાઈકોર્ટે જે સ્ટેન્ડ લીધું છે અમે એને સેલ્યુટ કરીએ છીએ ધીસ ઇઝ વોટ ઇઝ એક્સપેક્ટેડ ફ્રોમ ધ જ્યુડિશિયરી ઓફ ઇન્ડિયા અને ધ કોન્સ્ટિટ્યુશન ગીવ્સ ધેમ દેટ રાઈટ પણ જે કોન્સ્ટિટ્યુશને ગવર્મેન્ટોને રાઈટ આપી છે એ લોકો યુઝ નથી કરી અને એના લીધે આ તમાશાઓ થઈ રહ્યા છે અને એના લીધે આટલી જાનો જઈ રહી છે તો ઇટ ઇઝ નેસેસરી કે ગવર્મેન્ટ હેઝ ટુ બી રિસ્પોન્સિબલ આપણે ખાલી પોલીસ વાળાને રિસ્પોન્સિબલ કરશું ઇટ ડઝન્ટ મેક સેન્સ બીકોઝ પોલીસ ઇઝ અ પપેટ ટુ ધ ગવર્મેન્ટ લેટ અસ એક્સેપ્ટ ઇટ સાહેબને વધારે ખબર હશે સાહેબ પોતે પોલીસ અને કદાચ રુઝાનબેન આ કદાચ સવાલનું ભાજપના કોઈ નેતાને કરી શકત પરંતુ ભાજપના કોઈ નેતા આ ડિબેટમાં આવવા તૈયાર ન હતા પ્રિયદર્શી સાહેબ તમને જે સવાલ કરવા માંગીશ લાસ્ટ જે હરિયાણાની ચૂંટણી છે ડેરા સચ્ચા સોદાએ સમર્થન કર્યું હતું ભાજપને આપણે એ વાતમાં નથી પડતા પરંતુ અટકાવી શકાય હોત ભીડને અટકાવી નથી રાજ્ય સરકારે કડક આદેશ કર્યો છતાં પણ 2:30 વાગ્યા સુધી જોતા રહ્યા કે ભીડ એકઠી થાય છે શું ચુકાદાની રાહ જોવાની હતી કે ચુકાદો આવ્યા બાદ શું પરિસ્થિતિ થશે એક ચુકાદાની રાહ તો જોવાની જરૂરત જ નહોતી કારણ કે રિઝલ્ટ શોર્ટ એ લખાઈ ગયો હતો માત્ર જાહેર કરવાનો હતો જી પ્રિયદર્શી સાહેબ આ જે પોલિટિકલ ઇન્ટરફેરન્સ અથવા નેગ્લિજન્સ દાખલા તરીકે 2014ની ચૂંટણીમાં પણ દેરા સચ્ચા સોદા છે એને ભાજપને સમર્થન આપ્યું દિલ્હીની ચૂંટણીમાં પણ આપ્યું એટલે ગવર્મેન્ટ જેની પણ હોય એને અસરકારક પગલાં ના લે બિલકુલ સ્વાભાવિક છે ને એમ જ થયું અને જે આની સાથે માણસો હતા સવારથી કાલથી આપણે જોઈએ છીએ એ બધા બહેનો પણ એવું કહેતા હતા કે જો સજા થઈ તો અમે આમ કરી કાઢીશું અમે કોર્ટ ન તોડી નાખીશું અમે હથિયાર હાથમાં લઈ લઈશું પેટ્રોલ બોમ્બ લાવ્યા છીએ આ કર્યું આ બધું હતું તો તમારે એને ડિસાર્મ કરવા જોઈએ પકડી લેવા જોઈએ તો પકડ્યા તો કોઈને નહીં એક પણ માણસને પ્રિવેન્ટિવ એક્શનમાં નહીં લીધા 191માં નહીં લીધા કશાય મેં એકના હાથ જ નહીં લગાડ્યો પછી સિચ્યુએશન હેઝ ગોન આઉટ ઓફ કંટ્રોલ અને એના લીધે બીજા નિર્દોષ માણસ પણ મરી ગયા છે પોલીસ ફાયરિંગમાં કંઈ દોષિત જ મારે એવું નથી જતો આવતો રસ્તે જતો માણસ છે એ મરી જાય ગમે ત્યાં ગોળી ઉપર કોઈનું નામ લખેલું હતું નથી એટલે સંપૂર્ણ બેદરકારી સરકારોની છે પોલીસની છે અને સખત પગલાં લેવા જોઈએ અને પીસી સ્વામી પણ આપણી સાથે છે સ્વામીજી જે પણ સાધુ સંતો છે તે પણ ટીકા કરી રહ્યા છે આ પ્રકારે માનીએ કે કોઈ સંપ્રદાય છે કોઈ ધર્મ છે કદાચ કોઈના કેન્દ્રમાં હિંસા લખાયેલી નથી કદાચ સ્વીકારવી પણ ન જોઈએ અને કાયદો સૌથી ઉપર છે એ વાત સ્વીકારવી જોઈએ છતાં પણ જે થઈ રહ્યું છે જે ભીડ આપણને જોવા મળી કદાચ ભીડે પણ સમજવું જોઈએ કે તમે કોની ઢાલ બની રહ્યા છો સાચી વાત છે હું થોડુંક આગળની વાત કરીશ જી કે ધર્મ વસ્તુ એક એવી છે ભાવાત્મક ધર્મમાં સમર્પિત થયા પછી વ્યક્તિ પોતાની જાતને રાષ્ટ્રને કે સમાજને ન જોયા વગર જે આગળ વધે છે તેના દાખલાઓ રામાયણથી જોઈએ આપણે બરાબર ધર્મ ભાવના કારણે શું પરિસ્થિતિ નિર્માણ થઈ શકે મહાભારતની અંદર જોઈએ ધર્મ ભાવના કારણે શું પરિસ્થિતિ થઈ શકે છે જેમ કે કાકા મામા ભાણેજ ભત્રીજા ગુરુજનો પણ સામે હતા તો એમની પણ હત્યા થઈ છે કારણ શું હતું ધર્મ જે છે એ સમાજ વ્યવસ્થાનો ભાગ છે એટલે મહાભારત હોય કે રામાયણ હોય જેની અંદર જે હત્યાઓ થઈ છે
જે મૃત્યુ થયા છે એમાં કોઈ વિરોધી નહોતા, મહિલા જ હતા, પોતાના જ હતા, પણ કેમ થયું કે સમાજ વિરોધી આચરણો હતા એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. એની અંદરથી હું માનું છું ત્યાં સુધી આજે લોકશાહી દેશની અંદર અને બહુ જ મોટા પ્રમાણમાં જ્યારે વસ્તી વધારો હોય ત્યારે ભીડ થવાની જ છે, પછી ધર્મ સંબંધી હોય કે વ્યવહાર સંબંધી હોય કે રાજકારણની હોય. એટલે લોકતંત્ર ભીડતંત્ર બનતું જાય છે. એટલે આતંકવાદ જે છે એ ધર્મભાવ જ છે એક પ્રકારનો, કે એ ધર્મભાવ જો આતંકવાદ સુધી વિશ્વને કઈ કેટલું નુકસાન પહોંચાડી રહ્યો છે આપણે જોઈ રહ્યા છીએ. એટલે શાસન કરતા કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ શાસક હોય, એમણે પહેલી બાબત ધ્યાનમાં લેવી જોઈએ કે ધર્મભાવ કેટલો પ્રબળ છે અને એ પ્રબળતાને ધ્યાનમાં રાખી કઈ રીતે ટેકલ કરવા જોઈએ. પછી કોર્ટ હોય તો ભલે, વ્યક્તિ હોય તો ભલે, એજન્સીઓ હોય તો પણ ભલે, હું માનું છું કે બહુ જ સમજદારી પૂર્વક આગળ વધવાની જરૂર છે અને કદાચ વધવું પણ પડશે, કેમ કે સ્થિતિ જે રીતે વણસી રહી છે. અને બીજી વાત એ કે હિંસા આપણો ધર્મ નથી. 28 તારીખે બાબા રામ રહીમને સજાનું એલાન થશે, ત્યાં સુધી કાયદો વ્યવસ્થા જાળવવી હરિયાણા પંજાબની સરકાર માટે પણ સૌથી મોટો પડકાર. એ જ મુદ્દે ચર્ચા કરીશું એક બ્રેક બાદ. तुम्हारे प्लांट में फर्क दिखता है, क्या किया? कुछ नहीं, मैंने तो बस हेल्दी पानी दिया. एक्वागार्ड हो तो फर्क दिखता है. पानी का डॉक्टर एक्वागार्ड. चाय बनाने का भी अपना अलग ही मजा है, वो चुनिंदा पत्तियों की महक, टी एक्सपर्ट्स का अनोखा ब्लेंड. जरा सी पत्ती में बात बन जाए, बाग बकरी की मिली जाए, जब चाहे मिली हो जाए. સ્વાઇન ફ્લુ વિશે અગત્યની સૂચના. સ્વાઇન ફ્લુ એક વાયરલ ઇન્ફેક્શન છે અને જો કોઈને તાવ, ખાંસી કે ગળામાં દુખાવો હોય તો તે સ્વાઇન ફ્લુ હોઈ શકે છે. ઓસલ્ટામવીર નામક દવા અસરકારક છે અને રોગના લક્ષણો દેખાય કે તરત નજીકના ડોક્ટરની સલાહ મુજબ સારવાર ચાલુ કરવી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિત સરકારી હોસ્પિટલોમાં આ દવા મફત ઉપલબ્ધ છે. 5 વર્ષ કરતા નાના બાળકો, 65 વર્ષ કરતા મોટી ઉંમરના લોકો અને સગર્ભા બહેનોને સ્વાઇન ફ્લુ જીવલેણ નીવડી શકે છે. સ્વાઇન ફ્લુ ને ફેલાતો રોકવા બીમાર વ્યક્તિએ ભીડમાં જવા ટાળવું, બીમાર બાળકને શાળામાં ન મોકલવું, ખાંસી કે છીંક ખાતી વખતે મોં પર રૂમાલ રાખવો, વારંવાર ચોખ્ખા પાણીથી હાથ ધોવા, ગભરાવું નહીં પણ ચેતવું જરૂર. સમયસર સારવાર મળે તો સ્વાઇન ફ્લુ સંપૂર્ણપણે મટી શકે છે. સ્વાઇન ફ્લુ ને આપો લડત, લક્ષણો દેખાય એટલે ઉપચાર તરત. माधुरी दीक्षित से डांस सीखने की तमन्ना रखने वालों की तमन्ना आज होती है पूरी. आज से माधुरी दीक्षित से डांस सीखना हकीकत है, जब चाहे कोई भी समय अपने ही घर में. आपके डांस सीखने का सपना मैं करूंगी पूरा. वीडियो कॉन D2HK D2H नचले डांस विद माधुरी के साथ. माधुरी के साथ डांस सीखने के लिए D2H नचले सब्सक्राइब करें. एक्टिवेट करने के लिए अपने रजिस्टर्ड टेलीफोन नंबर से मिस्ड कॉल दीजिए और आप भी घर बैठे डांसर बन सकते हैं. आप कौन? ये जो आजकल मिलावट और लो क्वालिटी के अनाज से खाना बनता है ना, तो वो खाकर आपको मेरी ही जरूरत पड़ेगी. ये जो बड़ी बड़ी कंपनियों का खाना खा के लोग बीमार होते हैं ना, ऐसी कंपनियों को सिर्फ मैं ही चैलेंज कर सकता हूँ. देखिए, मैं ना ही बनावट में आता हूँ, ना ही मिलावट में आता हूँ, इसलिए मुझे ना ही सफेद कोट वाले की जरूरत पड़ेगी और ना ही काले कोट वाले की, क्योंकि मैं पतंजलि के फाइबर युक्त आटे से बनी ये रोटी, अनपॉलिश्ड प्रोटीन से भरपूर दाल और असली बासमती राइस ही खाता हूँ. पतंजलि को लालच नहीं, इसलिए इसमें मिलावट नहीं. તો ડેરા સચ્ચા સોદાના ગુરુ ગુરમિત રામ રહીમને દોષી ઠેરવ્યા સીબીઆઈની સ્પેશિયલ અદાલતે. સવાલ એ છે કે બાબા તો અંદર છે પરંતુ જેલમાં છે, પરંતુ સરકાર ફેલ છે. જે સ્થિતિ સર્જાઈ
અઢી વાગ્યે જજમેન્ટ આવ્યા બાદ તેના પર ચર્ચા આગળ કન્ટિન્યુ કરીએ. પટેલ સાહેબ આપણી સાથે છે, વિજયભાઈ આપણી આપથી જ શરૂ કરીએ. છેલ્લી ઘડી સુધી કદાચ સરકાર શાંતિની અપીલ કરતી રહી, 800 ગાડીનો કાફલાની મંજૂરી કઈ રીતે મળી એ જ એક મોટો સવાલ. જો જજમેન્ટ સંભળાવવાનું શરૂ કરે તે પહેલા જો હાઈકોર્ટ કડક આદેશ કરતી હોય કે જરૂર પડે તો બળપ્રયોગ કરો, તો સરકાર શું બંને નિષ્ફળ ગઈ છે? ખાસ કરીને હરિયાણા સરકાર નિષ્ફળ ગઈ છે છેલ્લા 48 કલાકથી જે ચાલી રહ્યું છે. એવું છે કે નિષ્ફળ ગઈ છે એ તો આ જે તોફાનો અને મરણના આંકડા દેખાય છે એમાં કઈ આગળ જવાબ આપવાનો સવાલ નથી. સવાલ મેં આગળ પણ કહ્યું કે દોષિત કોણ છે, આના માટે એની બહુ તપાસ કરવી જોઈએ. કારણ કે આપણા દેશની અંદર મોટાભાગના પ્રોબ્લેમ છે ને એ ભૂલ વારંવાર થાય છે. એનું કારણ કેવું છે કે દોષિતને સજા નથી અપાતી ને આપણે એમ વિચારીએ છીએ કે ખરેખર ફેલ ગઈ છે, ફેલ ગઈ છે, પણ આના માટે દોષિત કોણ છે એની ડિટેલ ઇન્કવાયરી થવી જોઈએ. અને એના માટે જે જે લોકોએ વચ્ચે નકલ કરી હોય અથવા તો જે યોગ્ય સમયે જે પગલાં ના લીધા હોય એ લોકો પર પગલાં લેવા જ જોઈએ. આ માનસિકતા આપણે એ ડેવલપ કરવી જ પડશે. કારણ કે એવું છે કે આ કોર્ટનો ચુકાદો છે એની સામે તોફાન ના જ કરી શકાય. કારણ કે આ રૂલ ઓફ લો છે, કાયદાનું શાસન છે, ફોલોઅર્સ પણ જોવું જોઈએ. આ મસલનું શાસન નથી કે આ કોઈ અંધશ્રદ્ધાનું શાસન નથી. એટલે હવે 28 લોકો મરી ગયા છે એટલે એ વસ્તુ સ્વયં સિદ્ધ છે કે તંત્ર નિષ્ફળ ગયું છે. અને તમે સરકાર કો, અધિકારીઓ કો, જે કોઈ, પરંતુ હું ફરીથી ને ફરીથી કહીશ કે દોષિત સામે પગલાં લેવાની માનસિકતા આપણે ડેવલપ કરવી જ પડશે. અને જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી આ તોફાનો રિપીટ થયા કરશે. અને આમ પણ સમર્થકોને પણ ખબર હોવી જોઈએ કે તેમના ગુરુ કેટલા ગંભીર ગુનામાં દોષિત ઠર્યા છે. પ્રિયદર્શી સાહેબ, એ જ વાત કહીશ, કદાચ સરકાર માટે કોઈ નવી વાત નથી. રામપાલ અને જાટ આંદોલન જુઓ, સબક માટે આ બે આંદોલન તો છે. અને એવું નથી કે સરકાર આટલી નાની ભૂલ કરે, કેમ કે સાંજ સુધી આ બધું ઘટના ઘટી જાય બાદમાં શાંતિની અપીલ કરવાનો કોઈ મતલબ રહેતો નથી. કદાચ હવે કાયદો વ્યવસ્થા જાળવવી સૌથી મોટું કામ રહેશે સરકાર માટે 28 તારીખ સુધી, કેમ કે 28 તારીખે તો સજાનું એલાન થશે. પ્રિયદર્શી સાહેબ, હા જી, તો એ તો એક્શન લેશે એટલે આ તો બધું બંધ થઈ જશે. દાખલા તરીકે હું એવું કહું છું આપને કે અહીંયા 2002ના કોમી તોફાનો થયા, જી, એમાં કોઈ અધિકારીની સજા ગુજરાત સરકારે કરી નથી, ઉલટાનો સરપાવ આપ્યો છે, એમને એક્સટેન્શન આપ્યા છે, ફરીથી નોકરીઓ આપી છે. એટલે આ આવું ચાલ્યા કરે, કારણ કે સરકારે પોતે જ એમાં મિક્સઅપ થઈ ગયેલી હોય. એવો ઉપર રહીને આ બધા તોફાનો કરાવતી એવા પણ ઘણા દાખલા છે. મેં તો જો સ્ટ્રેટ ફોરવર્ડ અધિકારી કોઈ તરત પગલાં લે, અને એવું પછી પોલીસ વાળા એવું કહેશે કે આ તો શું કરીએ કે એકદમ 1 લાખનું ટોળું હતું, 2 લાખ હતા. મને એ એક્સપિરિયન્સ છે, મેં ઘણા ફાયરિંગ કર્યા છે સાહેબ. 1 લાખ નહીં, 5 લાખનું ટોળું હોય છે ને, એક ફાયરિંગ કરે એક માણસ પડે છે એટલે કોઈ ત્યાં ઉભો નથી રહેતો, પાછું વળીને જોવાય નથી રહેતો. એટલે આ 2 દિવસમાં તો આ પૂરું થઈ જશે. 28 માણસ મરી ગયા છે, હવે આ કાયદો હાથમાં લેશે એટલે મોત સિવાય કઈ થવાનું નથી. પણ એ સમજી જાય અને કોઈ એને સમજાવે, સરકાર સમજાવે, આ રામ રહીમ ભાઈ અંદર છે એ સમજાવે, અપીલ કરે, તો એ બચી જાય. બાકી પોલીસના હાથે આ માણસો મરી જશે બિનજરૂર. એમાં નિર્દોષ હશે, ઘણા ખરા તો નિર્દોષ હશે, એટલે એ કઈ સમજે નહીં. અને ભણેલા ગણેલા માણસો પણ હું વાત કરું, એક મુખ્યમંત્રી ગુજરાતના, હું ત્યારે અહીંયા ડીસીપી અમદાવાદમાં હતો, તો એમને એક સંમેલન, હાઈકોર્ટ અત્યારે કલેક્ટર ઓફિસ છે ત્યાં સંમેલન રાખ્યું, અને એવી સૂચના આપી એમના આખા ગુજરાત રાજ્યના અનુવાયીઓને કે જે હાથે લાગ્યું હથિયાર લઈને આવો. એટલે મેં એમને પ્રેસમાં આપ્યું કે બંધારણની કલમ 19(1)(b)માં એવું લખ્યું છે કે એવરી સિટીઝન શેલ હેવ રાઇટ ટુ એસેમ્બલ પીસેબલી એન્ડ વિધાઉટ આર્મ્સ. લોકોને એકઠા થવાનો અધિકાર છે, પણ હથિયાર સિવાય કેવી રીતે તમે લાવી શકો? અને અમે આખા રાજ્યમાં સૂચના આપી કે ડીએસપી એના જિલ્લામાંથી કોઈ માણસ હથિયાર સાથે આવવા નહીં દેવો. અહીંયા તો બધા હથિયારો લઈને આવી ગયા છે, પેટ્રોલ બોમ્બ લઈને આવી ગયા છે, અને પોલીસ કંઈ નથી કરતી, સરકાર કંઈ નથી કરતી, લોકો આ રીતે માર્યા જાય છે, ભયંકર થઈ ગયું. આવા મુદ્દાઓમાં રુઝાનબેન મુદ્દો એ પણ છે કે સરકાર સામે આંગળી કે સવાલ ઉઠાવે કોણ? અત્યારે થાય છે શું, અનફોર્ચ્યુનેટલી, કે જે લોકો આંગળી ઉઠાવશે એને પછી કઈ દેશદ્રોહી કહેવામાં આવશે, યા પાકિસ્તાન ચાલુ એવું કહેવામાં આવશે. અનફોર્ચ્યુનેટલી એ વાત છે. કારણ કે થાય છે શું કે સરકાર પોતાની નિષ્ફળતા, લેટ ઇઝ એક્સેપ્ટેડ, આઈ ડોન્ટ વોન્ટ ટુ ગેટ ઇન ટુ પોલિટિક્સ, લેટ મી ક્લિયર, એઝ અ સિટીઝન ઓફ ઇન્ડિયા હું એ કહી રહી છું કે આ જે દેખાઈ રહ્યું છે કોઈને બી દેખાય, અને જેટલું હરિયાણા વધારે રિસ્પોન્સિબલ છે, કેમ કે એમાં અત્યારે લોકો મરી રહ્યા છે ને ત્યાં એ લોકો સ્ટોપ ના કર્યું. પંજાબ ઇઝ ઓલસો રિસ્પોન્સિબલ, એવું નથી કે પંજાબને ના પડું છું, જયારે પંજાબમાં બીજી ગવર્મેન્ટ છે, હરિયાણામાં બીજી ગવર્મેન્ટ છે, લેટ ઇઝ એક્સેપ્ટ દેટ ઓલસો. બટ ધ પોઈન્ટ ઇઝ દેટ કે જયારે બી પોલિટિક્સ આવી જાય છે ત્યારે મરણ તો લોકોનું જ થાય છે,
બીજો કોણ નથી થતું, પોલિટિશિયનો તો આરામ બેકતી કરી રહ્યા છે. હવે પેલા ખટ્ટર સાહેબ પંચકુલા જઈ રહ્યા છે હેલિકોપ્ટરમાં નિરીક્ષણ કરવા. રે ભાઈ તમે શું નિરીક્ષણ કરશો, લોકોની લાશનું નિરીક્ષણ કરવાનો છો? એટલે હવે આ તમાશો છે, એક હ્યુમેનિટી પર તમાશો છે. બીજું કે અત્યારે એક્ઝામ્પલ આપું, બીજો જસ્ટ એક હું ટ્રેકની બહાર નહીં જઈશ, પણ એક્ઝામ્પલ આપવા માંગુ છું કે ગોરખપુરમાં આટલા બધા બાળકો મરી ગયા, પણ ત્યારે શું થયું? કોઈ કે આવી રીતે કોઈએ બી રસ્તા પર આવ્યું છે? હા બધી ડિબેટો થઈ ગઈ એ વાત સાચી છે, પણ કોઈ રસ્તા પર આવ્યું? તો આજે અનુયાયી છે લોકોને શરમ નથી આવતી કે તમે રેપિસ્ટને બચાવો છો, જ્યારે આટલા બાળકો નિર્દોષ બાળકો જેના પર આવીને યુ કેન અન્ડરસ્ટેન્ડ દેટ એથિટી ઓફ ધ થિંગ છે. કે છે કે બાળકોનો ભાર સૌથી મોટો ભાર હોય છે મરેલા બાળકોનો, એ નિર્દોષ બાળકો મરી ગયા ત્યારે તો કોઈ ઉભું ના રહ્યું. અત્યારે તમે કહો છો મારા પપ્પા મારા ફલાના મારા ઢેરના સેના. અને બીજી વાત કહેતો, લેટ અસ ક્લેરિફાય ધીસ અગેન એન્ડ અગેન, કે અહીંયા જે લોકો છે જેટલા દેખા છે કઈ બધા મને એના અનુયાયી નથી દેખાતા. તમે જોશો કે ઇટ ક્લિયરલી શોઝ કે ધીઝ આર ઓલ બીંગ શું કે બ્રોટ એન્ડ ધે આર બીંગ પેડ ટુ સિટ ધેટ, કારણ કે લોકોને અક્કલ નથી ને ભાને નથી. ઘણા લોકોને તો ખબર નથી શું કામ આવ્યા છે, બસ પપ્પાને મળવા આવ્યા છે. પપ્પા રે શું પપ્પાને મળવા આવ્યા છે, તમારા પપ્પાએ શું કર્યું તો તમને ખબર નથી. એટલે વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ ટેલ યુ કે અલ્ટિમેટલી ધ લોસ ઇઝ ઓફ અસ સિટીઝન્સ ઓફ ઇન્ડિયા, એન્ડ ધીસ ઇઝ વોટ ઇઝ પેઇનફુલ એન્ડ પેનિંગ, કે પોલિટિશિયનો રમી લેશે એકબીજા જોડે પણ પાછા આપણે અવકાશ ના આપવો જોઈએ. સરકાર ભલે બન્ય રાજ્યની અલગ હોય, અવકાશ ના આપવો જોઈએ. આ વાત પીસી સ્વામી આપણી સાથે છે. સ્વામીજી, કદાચ સમર્થકોને પણ ખ્યાલ હોવો જોઈએ કે તેમના જે ગુરુ છે કેટલા ગંભીર ગુનામાં દોષી ઠર્યા છે, અને બીજી વાત એ કે હવે આંખો ખુલવી જોઈએ. સાચી વાત છે, હું માનું છું ત્યાં સુધી અત્યારે બાય ફોર્સ અથવા તો સમજણપૂર્વક અથવા તો વિનંતીપૂર્વક બાબા પાસે જ વિનંતી કરાવી જોઈએ અને એલાન કરાવવું જોઈએ. જો તમે મારા ભક્તો છો તો સૌ પોતપોતાના ઘરમાં બેસી જશે. જો મારા વિશે મારા માટે જ લડતા હો, મને જ બચાવવા માટે બહાર નીકળ્યા હો, તો હું આપ સૌને વિનંતી કરું છું, જો એમના દ્વારા જ એલાન કરાવવામાં આવે. અને આ બહુ જરૂરી છે, કેમ કે પ્રિયદર્શી સાહેબે કહ્યું મરી ગયા છે અને મરતા રહેશે, એટલે એવા સંજોગોમાં એ રોકવા માટેનો એક સૌથી પહેલો ઈલાજ આ છે મારી દ્રષ્ટિએ. અને વત્તા સરકારની જે પરંપરા હોય, જે પદ્ધતિ હોય સુરક્ષા માટેની, એ આગળ વધારવી જોઈએ. કેમ કે પંખે ગુરુ આપણી પાસે સમયનો અભાવ છે. પંખે ગુરુ કદાચ કોઈ કાયદાથી ઉપર નથી. હવે 28 તારીખે સજા જાહેર થશે, તેના પર સૌની નજર ટકેલી છે. એક બ્રેક માટે રોકાઈશું. કેસરના શબ્દોથી તું બોલે મારી અદાથી, ભાષાઓ રંગરૂપ છે જુદા જુદા, પણ આપણી બોલી છે એક. બોલી કેસરી, વિમલ બોલો બોલી કેસરી. અવનીના રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની 11 પ્લસ, અવની 41 અને અવની 54 જ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. અધિક ઉત્પાદન, અધિક લાભ. અવનીના દિવેલા વાવ્યા છે. આ ઘરમાં ઈંડા મૂકવાથી અમને કોઈ નહીં રોકી શકે. હું રોકી શકું છું, તને ખબર નથી અમે છીએ એડીઝ મચ્છર જે ફેલાવે છે ડેન્ગુ અને ચિકનગુનિયા. માસ્ટરજી એ સ્કૂલમાં ડેન્ગુ મચ્છરથી બચવાની જરૂરી બધી જાણકારી આપી છે. અચ્છા બચ્ચું, અમને ચેલેન્જ જગ્યા તો જરૂર મળશે. નહીં મળે, નહીં મળે. અરે અહીંયા તો બધી જ વ્યવસ્થા છે. ડેન્ગુ ને ફેલાતો અટકાવવા માટે કુલરના પાણીને દર અઠવાડિયે બદલો. બાલદી અને ટાંકીઓને બરાબર ઢાંકીને રાખો. આખી બાયના કપડાં પહેરો. મચ્છર દૂર રહે તેવી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરો. ડેન્ગુ થી લડો એટલે ડેન્ગુ થી બચો. કબ ટૂટેગા તુમ્હારે મૌન વ્રત? બહુ મેરા ચશ્મા દેખા ક્યા? હેલો મામા. મેડમ કો મૌન વ્રત હે, મેં હોતી તો મરી જાતી. બહુ મેરા ચશ્મા દેખા ક્યા? गीला टॉवल पिछले 15 सालों से बेड पर ही फेंका जा रहा है. अपनी इस आदत को बदलने का क्या लोगे तुम? बाबूजी, आपका चश्मा हर बार की तरह आपके सर पर ही है. और बेटा, सोफे पर ना इंसान बैठते हैं, जूते और चप्पल नहीं. और तुम्हें कपड़े धोने की पगार मिलती है या कपड़े कलर करने की? ऑन हो गई पूरे दिन की रिकॉर्डिंग. कुछ इसी तरह वीडियो कॉन D2H भी करता है आपके दिन भर के मिस्ड एंटरटेनमेंट की रिकॉर्डिंग केवल ₹1 प्रति दिन में. वीडियो कॉन D2H.
નમસ્કાર, એક બહુ જ મજાની ન્યૂઝ તમને આપી છે. જલસો એકમાત્ર એવી એપ્લિકેશન છે કે જેમાં ગુજરાતી સાહિત્ય, ગુજરાતી સંસ્કૃતિ, ગુજરાતી ગીતો, ગઝલ, ડિવોશનલ સોંગ, લાઈવ જેમિંગ સેશન્સ છે. આ બધું જ કલેક્શન બહુ જ અમેઝિંગ છે. આ વસ્તુ એક જ એપ્લિકેશનમાં, એટલે ઓડિયો સ્વરૂપમાં પણ તમે સાંભળી શકશો. ડાઉનલોડ કરો, ડાઉનલોડ કરો જલસો, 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 જલસો ડાઉનલોડ કરવાનું ના ભૂલતા. તો જલ્દીથી જલસો એપ ડાઉનલોડ કરી લો. જલસો રોક. हेडलाइंस प्रेजेंटेड बाय पतंजलि दंत कांति. करोड़ों देशवासियों का भरोसेमंद हर्बल टूथपेस्ट. યૌન શોષણ કેસમાં બાબા રામ રહીમ દોષિત થતા સમર્થકોની ગુંડાગર્દી. 28ના મોત, 1000થી વધુ લોકોની અટકાયત. ચુકાદા બાદ પંચકુલામાં ભડકી હિંસા. હાઈકોર્ટે બાબાની સંપત્તિ જપ્ત કરવાના આદેશ આપ્યા. પોલીસે છોડ્યા ટીયર ગેસના સેલ. બજારો ટપોટપ બંધ. પંજાબ અને હરિયાણા સરકારે કરી શાંતિની અપીલ. અસરગ્રસ્ત વિસ્તારોમાં શહેરોની લાઈટો બંધ. સિરસા સેનાના હવાલે સરકારની ચાંપતી નજર. યૌન શોષણ કેસમાં રામ રહીમને સોમવારે થશે સજાની જાહેરાત. બાબાને રોહતક જેલમાં મોકલાયા. ડેરાએ કહ્યું, અમારી સાથે થયો અન્યાય. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ભરતસિંહની પાંખો કપાઈ. તુષાર ચૌધરી, પરેશ ધાનાણી, કુંવરજી બાવળિયા અને કરસન દાસ સોનેરી કાર્યકારી પ્રમુખ બન્યા. અને દેશભરમાં ગણેશોત્સવની ઉજવણી. વિઘ્નહર્તાની ધામધૂમથી પધરામણી. સંવંતસરી નિમિત્તે જૈનો એકબીજાને પાટી રહ્યા છે. મિચ્છામી દુકડમ. વેલકમ બેક. તો બાબા રામ રહીમ દોષી ઠર્યા અને હવે સોમવારે સજા સંભળાવશે કોર્ટ. કોર્ટમાં નહીં જાય બાબા રામ રહીમ. વિડીયો કોન્ફરન્સિંગથી સજા સંભળાવાશે સોમવાર 28 તારીખ. અને કદાચ સરકાર પણ હવે ઢીલાસ દેવાના મૂડમાં નથી કે જે પણ દ્રશ્યો સર્જાયા ચુકાદા બાદ, જે પણ હાલત થઈ હરિયાણા, પંજાબ, દિલ્હીના અમુક ભાગોમાં, તે હવે સરકાર રિસ્ક લેવાના મૂડમાં નથી. ચર્ચામાં આપણી સાથે જોડાયેલા છે પીસી સ્વામી, રુઝાન ખંભાતા, ડોક્ટર રાજન પ્રિયદર્શી અને વિજય પટેલ. પ્રિયદર્શી સાહેબ, આપથી શરૂઆત કરવા માંગીશ. કદાચ એક જ સવાલ ઉઠે, 28 લોકોના મોત થયા છે, વોટ ઇઝ નેક્સ્ટ? આપણે બાદમાં વાત કરીશું કે સજા માટે શું, પરંતુ કદાચ 28 લોકોના મોત રોકી શકાયા હોત. અને બીજી વાત કે એક આરોપીને આ રીતે કોર્ટમાં પેશી કરી પોલીસ અને રાજ્ય સરકારનું ઢીલાસનું જે ચોખ્ખો સવાલ દેખાય છે, એ પણ એક ગંભીર સવાલ છે. આજે જે 28 માણસોના મોત થઈ ગયા, ખરેખર એ તો ખૂન જ કહેવાય કાયદાની ભાષામાં. કારણ કે સીઆરપીસીમાં 129મી જોગવાઈ છે કે ભાઈ આ અનલોફુલ એસેમ્બલી છે, ગેરકાયદેસર મંડળી છે, પોલીસે જાહેર કરવી પડે. અને પછી ના વિખરાય તો ગ્રેજ્યુઅલ ગ્રેડેડ ફોર્સ, યુઝ ઓફ ફોર્સ વાપરે. એ પહેલા લાઠીચાર્જ કરે, ટીયર ગેસ પર ફાયરિંગ કરે, અને ફાયરિંગ કરે, ગોળીબાર કરે, તો એના બે ઉદ્દેશ હોય છે. એક તો મિલિટરી ફાયરિંગ, એટલે મિલિટરી ફાયરિંગનો ઉદ્દેશ છે શૂટ ટુ કિલ, કારણ કે એને દુશ્મન સાથે લડવાનું છે. દુશ્મનો પાસે પણ એવા જ ભયંકર હથિયારો છે. આ લોકો પાસે એટલા ભયંકર કે એવા હથિયારો છે નહીં, આ પબ્લિકના માણસો છે. એટલે પોલીસ ફાયરિંગનો આ ડિસ્પર્સલ ઓફ અનલોફુલ એસેમ્બલીમાં જે સત્તા છે, એ ફાયરિંગ કરવાનું એનો મકસદ છે, હેતુ છે શૂટ ટુ ઇનકેપેસિટેટ ટેમ્પરરીલી, થોડા સમય માટે અસમર્થ થઈ જાય તોફાન કરવા માટે, એટલો જ મકસદ છે. એટલે એના જે ફાયરિંગ કરવાનું છે એના એમ હેઝ ટુ બી લો એટ ધ લેગ, એને ડીચણથી નીચે ફાયરિંગ કરવાનું છે. એ રીતે જો ફાયરિંગ કર્યું હોય તો 28 માણસ મરે નહીં, સામાન્ય ઈજા થાય, એની જગ્યાએ બધા મારી કાઢે છે. એ પણ પોલીસની ભયંકર લાપરવાહી
અને કલ્પેબલ એક્શન ક્રિમિનાલિટી છે એવું મને લાગે. જે લોકો હિંસામાં સામેલ છે કદાચ વિડીયો સર્વેલન્સથી કદાચ તેના ઉપર એક્શન લેવાતા હોય તો સરકાર સામે પણ આંગળી કે સવાલ ઉઠશે. જે 28 લોકોના મોત થયા છે. આપણી સાથે વિજયભાઈ પટેલ છે જે એડવોકેટ છે. વિજયભાઈ હવે તો ક્લિયર થઈ ગયું કે કોર્ટ નહીં જાય બાબા, ટેલિકોન્ફરન્સિંગથી સજા સંભળાવાશે. બરોબર, કઈ રીતે જોઈ રહ્યા હતા 28 તારીખ સુધી રાજ્ય માટે સૌથી મોટો સવાલ એ છે સ્થાનિક પ્રશાસન માટે કે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, કેટલું પડકારજનક આવકારે પગલું છે. કારણ કે એમને બહાર લાવીને પાછો આવો બેડ શો ના થવો જોઈએ અને લોકોની જાનહાની ના થવી જોઈએ. પરંતુ આપણને ખબર નથી કે 28 લોકો ફાયરિંગમાં મરી ગયા છે. કદાચ આ 28 લોકો એ જે ટોળાએ પણ માર્યા હોય, એટલે એવું કેવું કે ભાઈ ઉપર ઘૂંટણ ઉપરથી ફાયરિંગ કર્યું છે એ વસ્તુ ઠીક છે. આવા તોફાનો નિંદનીય છે. આપણા પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની હત્યા પછી પણ ખૂબ લોકો મર્યા અને તે વખતે પણ કોઈ દોષ બહુ આમ જવલ્લે જ કોઈને સજા થઈ છે. એટલે આ બધું આપણે તે એકદમ સામાન્ય રીતે સ્વીકારી ગયું છે. એની સામે મારો વિરોધ છે. મારો વિરોધ એવો છે કે આ જે અને હું વારંવાર આ કહીશ જ, કારણ કે લોકો આ બાબતમાં ધ્યાન નથી આપતા કે દોષિતને સજા થવી જોઈએ, જેનાથી ચૂક થઈ છે એને સજા થવી જોઈએ. અને જે નિર્દોષ લોકો મરી ગયા છે, હાઈકોર્ટે બહુ સુંદર પગલું લીધું છે કે બાબાની સંપત્તિ જપ્ત કરી અને આ 28 લોકો અને જે લોકો ઈજા પામેલા છે એ લોકોને વળતર આપવું જોઈએ, જેમના મકાનો અને જે કંઈ બાળ જે કોઈ નુકસાન થયું છે બાળવાથી કે જો કોઈ એને, આ બહુ આ આવકારે પગલું છે. કારણ કે કદાચ આ પહેલી વખત હું આ સાંભળી રહ્યો છું કે કોઈક વ્યક્તિના લીધે આવું થયું અને વ્યક્તિએ જે શો કર્યો અથવા તો એને જે કંઈ આ અવિચારી પગલું ઇતિહાસ પણ બહુ સુવર્ણ નથી. હા, ઇતિહાસ સુવર્ણ નથી અને ઇતિહાસ સુવર્ણ નથી. એના પર અનેક ગુનાઓ નોંધાયેલા છે, એમના પર હુમલા પણ થયેલા છે. એ વસ્તુ અલગ છે કે એમના જે કોઈ એમનું પોતાનું ચરિત્ર જે પણ એમના કાર્યો હશે એટલે એમના દુશ્મનો પણ વધ્યા હશે. અને 2002 થી 2014 સુધી કોંગ્રેસ પણ એને સપોર્ટ કરતી રહી છે. 2014 પછી એમણે ભારતીય જનતા પાર્ટી સપોર્ટ કર્યો છે આ વસ્તુ. એટલે આજે કોંગ્રેસ આ લોકો આમ છાતી કાઢીને કહ્યું એ બી ઠીક નથી. કારણ કે તમે 2002 થી અને 2014 સુધી મોટો બી બનાવ્યો છે. એટલે આ બધી વસ્તુઓને બહુ ગંભીર અને બહુ જ એક સમતોલ ચર્ચા થવી જોઈએ. સમતોલ ચર્ચા થઈ અને ફરી હું કહું છું કે દોષિતને શોધવા જ જોઈએ. દોષિત એ નથી કે જેને આત્મા પથરો છે, પરંતુ જેણે ફરજમાં ચૂક કરી છે, જેણે આ કોન્સ્પિરસી કરી છે, કાવતરું કરીને આ બધું કર્યું છે, એ સૌથી વધારે મોટો દોષ. અને આમ પણ ટોળાનું કોઈ નામ નથી હોતું રુઝાનબેન, પરંતુ ટોળું કોના કારણે એક્ટિવ થયું એ એક સવાલ. જેમ રાજકીય રંગ આપવાની વાત કહી કે ચલો વોટ બેંક છે, બહુ મોટી વોટ બેંક છે અને કદાચ આ ગંગામાં વોટ બેંકની ગંગામાં હાથ ધોવાનું કોઈ પણ પોલિટિકલ પાર્ટી નહીં ચૂકે, એ જ કદાચ નડી રહ્યું છે કે જે આપણે ક્રાઇસિસ જોયા કે વર્ષો જોયા. એ તો ઓપન એન્ડેડ થિંગ બધાને દેખાય છે કે જેમ અત્યારે વિજયભાઈ કહ્યું કે 2002 થી 2014 સુધી કોંગ્રેસ સપોર્ટ કરતી હતી, પછી હવે ભાજપ સપોર્ટ કરે. એટલે યુ કેન સી કે જે પોલિટિશિયન્સ હતો આપણે આપણા નોર્મલ સિટીઝન્સ જોડે અન્યાય કરી રહ્યા છે, એ લોકો એ લોકોની હાથડી ચલાવી રહ્યા છે અને એ લોકોનું પોલિટિકલ ગેમ્સ લઈ રહ્યા છે. અને આપણા જેવા જે નોર્મલ સિટીઝન્સ હોય છે, જે દેશનું ભલું વિચારે છે, ઈચ્છા કરે છે કે આપણો દેશ આગળ આવે, એમને આવી રીતે એ લોકોને બલિદાનો ચડી રહ્યા છે. અત્યારે આજે 28 લોકો જે બી થયું હોય, 28 હું તમને બીજી વાત કહી દઉં, 28 ની અંતથી વધારે આંકડા હશે એ બી તમને કહી દઉં છું, પણ અત્યારે 28 આંકડા આવ્યા છે અને કદાચ આપણે વાત કરતા હોઈશું તો આંકડા વધી બી જતા હશે. એટલે અત્યારે જે બી થઈ રહ્યું છે, તમે કહો તો સાહેબ દોષિતોને સજા થવી જોઈએ અગ્રી વિથ યુ, દોષિતોને શોધવા જોઈએ અગ્રી વિથ યુ. એટલે તો હાઈકોર્ટે, આઈ સેલ્યુટ ધ હાઈકોર્ટ. એકચ્યુઅલી આખા અઠવાડિયામાં હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટે બહુ સારા સારા જજમેન્ટ આપ્યા છે. ટ્રિપલ તલાક લો, પ્રાઇવસી લો, નકર આ લો, 3 દિવસના હેટ્રિક છે સારા જજમેન્ટ. અને બધા લોકોને દેખાય છે કે આ રિયલી વી આર વેરી હેપી, વી આર પ્રાઉડ કે આ હાઈકોર્ટ છે. ભલે આપણે દેશ પોલિટિક્સ થી ચાલવો જોઈએ, પોલિટિશિયન ચલાવવું જોઈએ, ગવર્નન્સ થી ચાલવો જોઈએ, પણ અનફોર્ચ્યુનેટલી આજની તારીખમાં દેશ હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ ચલાવે છે. અનફોર્ચ્યુનેટ પાર્ટ છે, ચલો આપણે એની પછી વાત કરીએ. પણ ધ ગુડ પોઈન્ટ અબાઉટ ધીસ, સારે ધ બેડ પોઈન્ટ અબાઉટ ઓલ ધીસ ઇઝ હેપનિંગ રાઈટ નાઉ, કે આપણે જે બધા લોકો જે મરી ગયા ને હજી મરશે, કહી દઉં મારે એવું ના કહેતા કે બહુ આવું આવી ભવિષ્યવાણી કેમ કરું છું, ભવિષ્યવાણી નથી કરતી, હું પ્રેક્ટિકલ વાત કરી રહ્યો છું કે ધ બેઝિક ફંડામેન્ટલ વોઝ ધેટ કે આપણે આ લોકોને ગવર્નમેન્ટને બીડાવી છે અને ગવર્નમેન્ટે પહેલાથી જ ખબર હતી કે કોઈ પ્રેશર ટેક્ટિક્સ નથી વાપરવાના. બીજી વાત કે આ જે બાબા છે, સોરી બટ નોટ ટુ સે સોરી બટ બાબાના માઇન્ડમાં તો બહુ બધા આઈડિયાઝ હતા અને એટલે એમને કાલે ખાસ બધાને મિસકન્સેપ્શન કર્યું પોલીસને અને ગવર્નમેન્ટને કે બધાને
अपील करी के शांति रखो ना, मैं ही जाऊंगा कोर्ट, मेरे ही जाना है, अने पछी निकलया 200 जन ना पेला पेला जोड़े तो रोनो रस्तो केम पसंद करियो खबर कदा त्यारे पर सरकार पर ढीली हती रुझान जन कदा सरकार नी पर ढीली नीति हती कदा त्यारे जवाई मार्ग रही गया हो तो आप आ स्थिति न उभी थई हो 250 किलोमीटर नो ड्राइव छे उभी नथी कहीं के बाजू मा गांधीनगर जवानो ना आपणे हेडता થઈ ગયા એ ચલે ગાડી માં જઈએ ઇટ વોઝ 250 કિલોમીટર ડ્રાઈવ એટલે ટુ અગેન શો સ્ટ્રેન્થ એન્ડ પુટ પ્રેશર ને બધી પોલીસો ને આર્મી ઓને ને આપણા જેવાને બધાને દોડતા કરી દીધા એટલે હું એજ કહેવા માંગુ છું મારું મગજ કામ નથી કરતું એઝ અ નોર્મલ હ્યુમન બીંગ કે ભાઈ આ ગવર્નમેન્ટ શું કરતી હતી એટલે જે સાહેબે કીધું જે વિજયભાઈએ કીધું કે આનું કે દોષિતો ને સજા થવી જોઈએ તો યે ધેર આર ટુ દોષિત એક મેરા સત્ય સમાજ શું કે સચ્ચા સમાજ જૂઠા સમાજ જે ભી હોય એક એ છે દોષિત ને બીજો આપણી ગવર્નમેન્ટ દોષિત છે હું કહું છું બંને ગવર્નમેન્ટ દોષિત છે હાઈકોર્ટ શું આવશે ટેક્સ પોલીસ તો પછી આવશે કારણ કે હાઈકોર્ટ જે રીતે ટિપ્પણી કરી છે કદાચ પોલીસ તો આજે ડ્યુટી કરી રહી છે એ તો ડ્યુટી કરી રહી છે પીસી સ્વામી આપણી સાથે છે સ્વામીજી ફરીથી એ જ વાત કહેવા માંગીશ આટલી ગંભીર બાબતો થઈ તમે તમારા સપોર્ટમાં હજારો લાખો લોકો તમારા સપોર્ટમાં આવીને નારેબાજી કરે છતાં પણ તમે કાયદાથી ઉપર નથી હિસારવાળા બાબા લઈ લો આ બાબા લઈ લો હવે કદાચ જે લોકો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જે લોકો જોડાયેલા છે કે કદાચ ખ્યાલ નથી શું કરી રહ્યા છે એના માટે એક ગંભીર સવાલ છે કે બલીનો બકરો કે કોઈની ઢાલ તો તમે ખુદ જ બની રહ્યા છો સાચી વાત છે કે જ્યારે કોઈ પણ સંસ્કારના હેતુથી ધર્મના હેતુથી યા મોક્ષના હેતુથી કોઈ પણ ગુરુને પસંદ કરનાર વ્યક્તિ જો સ્વયં પોતે સમર્પિત ભાવથી અને મોક્ષ ભાવથી ગયેલો હોય નિસ્વાર્થ ભાવથી ગયેલો હોય તો એનામાં કંઈક સમજણ હોઈ શકે પણ જ્યારે ભક્તોમાં પણ કેટલાક સ્વાર્થ ભરેલા હોય છે કે ભાઈ મને બાબા દીકરો આપી દેશે બાબા પૈસા આપી દેશે બાબા આ આપી દેશે તે આપી દેશે સંબંધ જોડી આપશે વગેરે એ સ્વાર્થ ભાવથી ગયેલી જે પ્રજા છે એને ભક્તની કક્ષામાં ન મૂકી શકીએ એક સ્વ પોતાના હેતુ સિદ્ધ કરવા માટે ગયેલી વ્યક્તિ કહી શકાય સાધુ સંત સમાજની આવા લોકો છબી ખરડી રહ્યા છે સાધુ સંત અને કહી જ ન શકાય સંત છે એ ધર્મનું સ્વરૂપ છે અને ધર્મની અંદર ક્યાંય હિંસા પણ નથી અને ક્યાંય વલોપાત પણ નથી બહુ સીધી સાદી વાત છે ધર્મ છે શિસ્તનો પાઠ આપે છે ધર્મ સ્વચ્છતાનો પાઠ આપે છે ધર્મ આત્મકલ્યાણનો માર્ગ બતાવે છે અને સંસ્કારનો માર્ગ બતાવે છે જ્યારે આ વસ્તુનો અભાવ દેખાય ત્યારે એના વડા કહેવાતા ધર્મગુરુ એ ધર્મગુરુ હોઈ શકે નહીં જો ધર્મગુરુ હોય તો એના શિષ્યો ક્યારેય પણ આવું આંદોલન ન ચલાવી શકે કેમ કે એમનામાં આવેલા જે સંસ્કારો છે ધર્મ છે નીતિ છે સત્યતા છે અને ઈશ્વર પ્રત્યેનું સમર્પણ છે મોક્ષ ભાવ છે ત્યારે આવા ધર્મગુરુઓ જ્યારે બેઠા હોય અને એના શિષ્યો જો તોફાને ચડે તો સૌથી પહેલું એ તો ચોક્કસ કહીશ કે કાં તો ગુરુમાં ખામી છે કાં શિષ્યોમાં ખામી છે અને આવી સ્થિતિમાં કદાચ મોક્ષ ન મળે હણાઈ જવાય જે 28 ને હણાઈ જ રહ્યા છે એટલે મોક્ષ તો મળવાનો જ નથી એટલા માટે કે રસ્તો ભૂલી ભટકી ગયા છે અનુયાયીઓ એટલે એ બાબતે મેં એટલા માટે જ અગાઉથી કહ્યું કે ધર્મ ભાવ એક એવી વસ્તુ છે જેના માટે પગલા લેતા પહેલા 100 વખત બુદ્ધિમાન લોકોએ સરકારની એજન્સીઓએ વિચારવું પડશે વિચારવું પડશે અને વિચારવું પડશે એટલા માટે જ હું ફરી કહીશ કે ધર્મ ભાવ એટલો કટ્ટર વાદ છે કે જેના કારણે આખું વિશ્વ આતંકવાદથી ધ્રુજી રહ્યું છે એટલે એ જ વસ્તુ અહીંયા હિન્દુની અંદર હિન્દુઓની અંદર અંદરનો જ્યારે મામલો હોય ગુરુ અને શિષ્યોનો ત્યારે પણ અંદર કટ્ટરવાદ તો આ પડેલો જ હોય છે એટલે બીજી વાત ડેરા સચ્ચા સોદાને વિજયભાઈ કદાચ મોટા ભાગે જાત સમુદાય સમર્થન કરે છે કે સમર્થકોમાં એ લોકો છે પરંતુ ફરીથી એક સવાલ કરીશ વિડીયો કોન્ફરન્સિંગથી જોડાશે બાબા સોમવારે જ્યારે સજા સંભળાવાશે સ્થિતિ એ છે કે અત્યારે એક ઝટકો આપ્યો દોષિત જાહેર કરીને મોટો ઝટકો બાકી છે અને એટલા માટે જ કદાચ બે ઝટકાને અલગ અલગ પ્રક્રિયામાં રાખ્યા છે કે એટલી મોટી અસર ન પહોંચે માનો છો કે અહીંથી વધારે વ્યાપક અસર હશે 28 તારીખે આમાં કેવું છે કે ઝટકા જેવું છે નહીં પણ કાયદામાં જોગવાઈ છે કે જ્યારે એની સજાની સુનાવણી થોડા વખત પછી રાખવી એટલે કેટલી સજા કરવી એ સમર્થકો માટે તો ઝટકો શબ્દ હા ઝટકો શબ્દ છે પણ આમાં કોર્ટે કોઈ એને લઈને કોઈ નિર્ણય ના લીધો હોય પરંતુ કોર્ટ એ પોતે એક વખત એને દોષિત કે ભાઈ આ ગુનામાં એને દોષિત કરું હવે સજાની કેટલી સજા કરવી એની સુનાવણી કાયમ પછીથી થતી હોય છે એના ભાગરૂપે
એ ક્યારેક બપોરે પણ કરતા હોય છે, પણ ઘણી વખત થોડા વખત પછી કરે, કારણ કે દરેકને પોતાને સમય મળે. પરંતુ આ જે ઝટકો આપવાની વાત આપણે સ્વીકાર, બીજો ઝટકાની વાત સ્વીકારી ના શકાય, કારણ કે સરકારો પાસે, તંત્ર પાસે ખૂબ સમય છે, પૂરતો સમય છે. આજુબાજુના રાજ્યોમાંથી પણ એ જે કોઈ ફોર્સ પૂરો પાડો પડે એ પાડવો જોઈએ અને કડક હાથે કામ લેવું જ જોઈએ. અને આ બાબતમાં, આ બાબતે કોઈ બેમત ના હોઈ શકે અને અદાલત તરફથી કડકાઈ પણ જોવા મળી રહી છે. અદાલત કડકાઈ કરે કે ના કરે, પણ એ તંત્રની, સરકારની જે કોઈ એની જવાબદારી છે કે સામાન્ય પ્રજાજનને આનાથી બીજો હવે વધારે સહન ના કરવું પડે. પરંતુ ઘણી વખત જનૂન હોય છે, જનૂન આપણે ત્યાં ધર્મજનૂન જોવા મળ્યા છે. આઝાદી પહેલા પણ ને આઝાદી પછી પણ ધર્મજનૂન ઘણી વખત એટલા બધા હોય છે કે એ એક બે દિવસ નહીં પણ બે ચાર પાંચ મહિનાઓ સુધી આ જનૂન ચાલુ રહેતા હોય છે. એટલે હવે તે વખતે તંત્રની એ જે અસરકારકતા એ એક એની ધાર પર, એટલે એ ચકાસણી કદાચ કડકાઈ તો છે જ, કેમ કે ગણતરીના કલાકોમાં જ સંપત્તિ જપ્ત કરવાનો આદેશ આપી દીધો. બિલકુલ, હાઈકોર્ટે એક બ્રેક માટે રોકાઈશું. બ્રેક બાદ આજ મુદ્દે પ્રિયદર્શી સાહેબ પાસેથી જવાબ માંગીશું. રોકાઈશું બ્રેક માટે. સ્વાઇન ફ્લૂ વિશે અગત્યની સૂચના. સ્વાઇન ફ્લૂ એક વાયરલ ઇન્ફેક્શન છે અને જો કોઈને તાવ, ખાંસી કે ગળામાં દુખાવો હોય તો તે સ્વાઇન ફ્લૂ હોઈ શકે છે. ઓસલ્ટામાવીર નામક દવા અસરકારક છે અને રોગના લક્ષણો દેખાય કે તરત નજીકના ડોક્ટરની સલાહ મુજબ સારવાર ચાલુ કરવી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિત સરકારી હોસ્પિટલોમાં આ દવા મફત ઉપલબ્ધ છે. 5 વર્ષ કરતા નાના બાળકો, 65 વર્ષ કરતા મોટી ઉંમરના લોકો અને સગર્ભા બહેનોને સ્વાઇન ફ્લૂ જીવલેણ નીવડી શકે છે. સ્વાઇન ફ્લૂને ફેલાતો રોકવા બીમાર વ્યક્તિએ ભીડમાં જવા ટાળવું, બીમાર બાળકને શાળામાં ન મોકલવું, ખાંસી કે છીંક ખાતી વખતે મોં પર રૂમાલ રાખવો, વારંવાર ચોખ્ખા પાણીથી હાથ ધોવા. ગભરાવું નહીં પણ ચેતવું જરૂર. સમયસર સારવાર મળે તો સ્વાઇન ફ્લૂ સંપૂર્ણપણે મટી શકે છે. સ્વાઇન ફ્લૂને આપો લડત, લક્ષણો દેખાય એટલે ઉપચાર તરત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનહિતમાં. ઇન્ડિયન ફૂડ ઓન અ ગ્લોબલ પ્લેટર, દેશી ટુ વિદેશી, વિથ અવર વેરી ઓન માસ્ટર શેફ. ડાયવર્સ ક્વિઝિન્સ યુનાઇટેડ બાય ધેર પેશન. Only on the Great Indian Global Kitchen. D2H Cooking subscribe करने के लिए missed call दीजिए अपने registered mobile number से 8010924187 पर. चलो चाय. माँ, हमारी आजादी की लड़ाई कितने साल चली? वो तो अब भी चल रही है. अब कौन सी लड़ाई? आर्थिक आजादी की लड़ाई बेटा. उन दिनों आजादी की लड़ाई में हम औरतें अपने गहने और जेवर देकर उनकी मदद किया करते थे. और आज तुम क्या कर रहे हो? हम लोग कर ही क्या सकते हैं? हम अब भी बहुत कुछ कर सकते हैं. अब मौका मिला है अपने देश के आर्थिक आजादी के लिए पतंजलि के शुद्ध स्वदेशी और प्राकृतिक उत्पादों को अपनाने का. पतंजलि के पूर्ण स्वदेशी उत्पाद विदेशी कंपनी के उत्पादों से तो कई बेहतर है, और तो और उनके दाम भी कितने कम है. पतंजलि अपना मुनाफा देश की सेवा में लगाती है, जबकि विदेशी कंपनी अपना मुनाफा देश के बाहर ले जाती है. इसीलिए तो आज देश कह रहा है जय हिंद जय पतंजलि. વેલકમ બેક. તો યૌન શોષણના કેસમાં બાબા રામ રહીમ દોષી ઠર્યા તો પછી આક્રોશ દેખાયો, ગુંડાગર્દી દેખાય તેમના સમર્થકો દ્વારા. ચર્ચા આગળ વધારી 28 તારીખે સજાની સુનાવણી થશે અને અગાઉ વાત કરી એમ કે ટેલિકોન્ફરન્સિંગથી બાબા હાજર થશે અને ત્યારબાદ સજાની સુનાવણી થશે. પ્રિયદર્શી સાહેબ આપ પાસે આવવા માંગીશ. જે કડકાઈની વાત છે, કદાચ જે કડકાઈનો સંદેશો આપ્યો છે હાઈકોર્ટે આ ચુકાદા પહેલા અને ચુકાદા બાદ, જે સંપત્તિ જપ્ત કરવાની વાત છે. આપણે બ્રેક પહેલા એ વાત કરી હતી કે આક્રોશ ક્યાં સુધી ચાલશે, પરંતુ જે રીતે હાઈકોર્ટનું વલણ છે નથી લાગતું કે હવે લાંબુ ચાલે, કેમ કે સંપત્તિ જપ્ત થશે તો મોટા ભાગે જ્યાં વોલ્ટ છે
આ સમુદાયનો એ કદાચ પડી ભાંગશે અને પેલો ટાર્ગેટ જ એ રહેશે કે વોલ્ટ પડી ભાંગે. મને એવું લાગે છે કે હાઈકોર્ટનો હુકમ છે ને એ પણ ગેરકાયદેસર જ છે, કારણ કે આ રીતે કોઈની પણ સંપત્તિ કે ચલો કાલ તમારી તમને યુ વિલ બી ડિસ્પોઝેસ ઓફ યોર પ્રોપર્ટી, એવું કોઈ કાયદા છે નહીં કે હાઈકોર્ટ આવો હુકમ કરી શકે. વિજયભાઈ એક મિનિટ હું મને, અને પછી જે કરવાનું છે એ તો હજુ કરતા નથી. દાખલા તરીકે વિડીયો કોન્ફરન્સિંગ થી સોમવારે એને આ બાબાને બહાર નીકાળો અને જેલમાં જ એને સજા સંભળાવી દેવી, એ ધેટ્સ એ ગુડ પોઈન્ટ, વેલ ડન. પણ 268ની કલમ એના હરિયાણા સરકારે લગાવી જોઈએ ને કે ભાઈ આના કોઈ પણ હાલતમાં બહાર કાઢવો નહીં, કારણ કે એના ઉપર બીજા ઘણા કેસો છે, એના ઉપર રેપના કેસ છે, મર્ડરના કેસો છે, આ તો વારે ઘડે બહાર આવશે, એટલી વખત આવશે, એટલી વખત તોફાન થશે. તો 268ની કલમ લગાવવામાં એમને શું વાંધો છે? એક બે મિનિટમાં આ લાગી શકે, કેમ નથી લગાવતી હરિયાણા હાઈકોર્ટ, હરિયાણા સરકાર કે આ પોલીસ દરખાસ્ત નથી કરતી? આ તો ખાલી ફેક્ટ મેસેજ ઉપર કરી શકાય, સંપત્તિ વાળા મુદ્દે. વિજયભાઈ સહમત છો તમે? સંપત્તિવાળા મુદ્દે હું બિલકુલ હાઈકોર્ટ સાથે સંમત છું, કારણ કે જ્યારે કાયદો હાથમાં લેવામાં આવે, આગળના બે દિવસના એમના નિવેદનો અને પછી કાયદાનું સરેઆમ ઉલ્લંઘન, 144 કલમનું ઉલ્લંઘન માટે હવે કોઈ સાબિતી જોઈએ હાઈકોર્ટને? હાઈકોર્ટે જે હુકમ કર્યો છે બિલકુલ સાચો છે અને એ આ નહીં કરે તો જ વધારે તોફાનો થશે. આના માટે કોઈ સાબિતીઓ ના હોય. આપ એવા દેશો છે કે જ્યાં એક અઠવાડિયે બે અઠવાડિયાની અંદર મર્ડરનો કેસ ચાલી જતો હોય છે અને બીજા બે અઠવાડિયામાં અપીલ ચાલી જતો હોય છે, આપણે ત્યાં 15-20-25 વર્ષો લાગે છે. આપણે એમાંથી બહાર આવવાની જરૂર છે, એટલે હું કહું છું આપણે એમાં બહાર આવી રહ્યા છે અને હાઈકોર્ટે જે આ ત્વરિત નિર્ણય લીધો છે એ સાચો છે અને એને હું બિલકુલ સમર્થન કરું. હાઈકોર્ટનો નિર્ણય તદ્દન ગલત છે અને ગલત સાબિત થશે, હું તમને ગેરંટી લેખિત આપું છું. અને હું એમ કહેવા માંગુ છું કે હાઈકોર્ટો અને સુપ્રીમ કોર્ટ એવા એવા ચુકાદા આપે છે, દાખલા તરીકે 2009માં સુપ્રીમ કોર્ટ એવો ચુકાદા આપ્યો કે તમે સ્ત્રીને લાત મારો તો એ ગુનો નથી બનતો. ત્યાર પછી નેશનલ કમિશન વિમેન એ કહ્યું કે ભાઈ ક્યુરેટિવ પિટિશન ફાઇલ કરી કે તમે મહિલાને લાત મારો નહીં, હું પુરુષ છું મને લાત મારો ને, તો પણ શારીરિક ને માનસિક ત્રાસ થાય તો મહિલાને તો થાય ને, તો એ પછી એ ચેન્જ કરીને બદલી કાઢે છે. ટાઈમ્સ નાઉ છે એને એક જજની ટીકા ભૂલથી કરી અને માફી માગીને 100 કરોડ રૂપિયા દંડ કરી કાઢ્યો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે. સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યું. અમે હાઈકોર્ટના જજ ચીફ જસ્ટિસને લખ્યું કે ભાઈ તમે જે દંડ કરો છો, કોઈ કે આ તમે પીલ કરી છે, ખોટી પીલ કરી છે તો તમને 2 લાખ દંડ, 5 લાખ દંડ, પણ કાયદાની કલમ તો બતાવો, કઈ કલમમાં તમને હાઈકોર્ટ જજ ના આવી પાવર છે તો બતાવો, પછી તમે અમારા પર કરોડો રૂપિયા દંડ કરો. આ મુદ્દે આવું ઠોકે જ કરી નથી ખબર, પણ એમ મારો પોઈન્ટ અત્યારે એ છે કે જે વિડીયો કોન્ફરન્સ, કારણ કે આઈ એમ ટુ બી ઓનેસ્ટ, મને આઈ થિંક હાઈકોર્ટના એમાં છે કે પેલું કરી શકે, જેમ જે રીતે એવું સાંભળ્યું બી છે, પણ મે બી આઈ ડોન્ટ ગેટ ઇન ટુ દેટ. ધ અધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આઈ વોન્ટ ટુ ગેટ ઇન ટુ ઇઝ કે આ બહેને 376 કલમ લાગી છે અને 370 કલમ જેટલું મને ખબર છે, સાહેબને વધારે ખબર હશે કે 7 વર્ષ 10 વર્ષ ઉંમર કેદની સજા ભી થઈ શકે છે. એટલે મને હવે એ ઇન્ટરેસ્ટિંગ લાગે છે કે આજે એને જે ભી સજા થાય, આઈ થિંક મિનિમમ 7, સાહેબ વધારે કહી શકે, પણ મિનિમમ 7 વર્ષ તો થઈ જ શકે, મિનિમમ 7 વર્ષ, એટલે વી આર વેટિંગ ફોર દેટ. પણ પછી કદાચ બેલ પર છૂટી બી શકે, હવે એ તો પણ આવું કર્યું છે એટલે કદાચ છૂટી શકે. અને જે આપણા એમને કીધું મેરા સચ્ચા સોદા તરફથી કહેવાય રહ્યું છે કે અન્યાય થઈ રહ્યો છે, એ વાત એમાં એવું છે. હા, એ કહી દઉં તમે, એમને તો કાલથી અમે જે બધા બાઇક્સ જોઈએ છે તો બહેનોને બી ખબર છે કે અમારા એ સચ્ચા એ કેમ એવું કહે છે કે વાય ઇઝ ઇનોસન્ટ, બીકોઝ હવે એ સાંભળવા જેવી સ્ટોરી છે. હી ઇઝ ઇનોસન્ટ કારણ કે એમને થોડી દીકરીઓ દત્તક લીધી, એમને વિધવાઓને સપોર્ટ કર્યો. હવે મારે કેવું છે કે અમારા સુરતમાં છે ને 1000-1000 ને છોકરીઓને દત્તક લેવાય છે, ત્યારે કે ભગવાન નથી જ બની જતો જે માણસ દત્તક લે છે. બીજું કે છે એમને બધાના પેલા પેલું દારૂ બારૂ છોડાયા. સી આઈ અગ્રી, એ માણસે કર્યું હશે ખબર નથી મને, પણ કર્યું છે તો સારું, એને નું પુણ્ય લેશે. પણ એને જે પાપ કર્યું છે, ઇમ્પોર્ટન્ટ એ છે કે એને સાધ્વીને રેપ કરી છે, બે સાધ્વીઓને, એ પાપ કહેવાય આપણા ઇન્ડિયામાં અને ક્યાંય બી વર્લ્ડમાં બી પાપ કહેવાય કે તમે જબરજસ્તી કોઈ જોડે આવું બધું કરો. તો એ જે રેપ કરી છે એટલે એને એ તો સજા થવી જ જોઈએ, જે આપણા લો પ્રમાણે સજા છે, કે એવું નથી કે હાથ કાપો ને પગ કાપો, કોઈ શેરી આપણો એ લો નથી. એટલે આ ઇમ્પોર્ટન્ટ છે કે તમે કેટલા સારા કામ કરો, પરંતુ જે તમે કામ કરો એના માટે સલમાન ખાન સમાજને બચાવ્યો હોય, ગામને ડૂબતું બચાવ્યું હોય, પણ ગુનો એ ગુનો છે.
એટલે એનાથી પુણ્ય કર્યા પછી પાપ કરવાનો અધિકાર પ્રાપ્ત થતો નથી. અહીંયા પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે જે આપ કહી રહ્યા છો કે એના અનુયાયીઓ આ રીતે બોલી રહ્યા છે કે અમારા બાબાને કશું ન થવું જોઈએ. એની પાછળનો આશય એ છે કે એમને જે મળ્યું છે એ એમના થકી મળ્યું છે એટલે ઠીક છે, પણ એનો અર્થ એવો નથી કે બાબા ગુનો કરી શકે છે. એટલે કોઈ પણ વસ્ત્રમાં હોય, સંસારી હોય, સાધુ હોય કે રાજનેતા હોય, આ દેશની અંદર વડાપ્રધાનોને પણ આપણે જેલમાં મોકલેલા છે, જે દેશના સુપ્રીમો ગણાય એવા લોકો પણ આ દેશમાં સુપ્રીમ જજ પણ જેલને હવાલે થવાની તૈયારીમાં છે કે થઈ ગયા છે. હા, એટલે પરિસ્થિતિ એ છે. હા, જે ન્યાયને ત્રાજવું લઈને તોડનારા લોકો માટે પણ કાયદો લાગુ પડે તો બાબા હોય કે એની હાવ કોઈ પણ હોય, સમાજ સેવક હોય, દરેકને માટે કાયદો સમાન છે. એટલા માટે કોઈને પરવાનો ગુનો કરવાનો મળતો નથી, મળવો ના જોઈએ, અને મળ્યો હોય તો એમને સજા થવી જોઈએ. એ બહુ સ્પષ્ટ બાબત છે અને લોકમાનસમાં આ રમતા વિચારો છે. એટલે કોર્ટ જે કરી રહી હોય એની અંદર મને લાગે છે કે ન્યાયની દ્રષ્ટિએ એમણે જે ન્યાય લેવો જોઈએ, તોડવો જોઈએ, એ સહજ ભાવે જલ્દી તોડવો જોઈએ. અને હું માનું છું કે એમના વિધિન પેરામીટર્સ ઓફ લો, નોટ બિયોન્ડ ધેટ. અને એમના સમર્થકો માનતા હોય કે એમના ગુરુ સાચા છે તો અપીલ કરો. કેસ વિરુદ્ધ જશો કદાચ અપીલ કરી શકો છો તમે, હજુ તો પણ સજા પણ નથી સંભળાવી. અપીલ કરી શકો છો એના માટે કે તોફાન કરવાની જરૂર છે. સજા નથી સંભળાવી એ પહેલા આવા હાલ છે પટેલ સાહેબ જી, તો સજા સંભળાવશે બાદમાં શું થશે? હાઈકોર્ટનો હુકમ છે એ બધા આ ગુના કરવાની કમર તોડી નાખશે અને હાઈકોર્ટ પાસે આર્ટિકલ 226 માં આવા પગલા લેવાની બિલકુલ એમની પાસે સત્તા છે અને એ કદાચ ઘણી વિશાળ સત્તાઓ છે. અને આપણી પાસે સમય ઓછો છે રુઝાનબેન, બે વાત. જે હિંસામાં કદાચ સર્વેલન્સ કેમેરાના કારણે એ લોકોને તો જે લોકોને ઉઠાવવાના હતા એ લોકોને ઉઠાવી લીધા, પરંતુ એક સવાલ સરકાર સામે પણ છે. કદાચ બે અલગ અલગ પક્ષે પણ તપાસ થવી જોઈએ, હિંસા કરનારાઓ અને જે છૂટો દોર આપ્યો જ્યાં ઢીલાશ રહી, કેમકે આ એક ઉદાહરણ બનશે ભવિષ્યમાં. એ તો કેને કહી રહી છું કે ઓબ્વિયસલી દેરા જૂઠા સવાલની તો કરવી જોઈએ, એવો કોઈ ડાઉટ જ નથી, ને એના સ્ટેપ્સ લેવાય બી રહ્યા છે. પણ જે આ થયું કેમ, વોટ વર ધ લૂપહોલ્સ, યે શું, કોને જાતું કર્યું, કોને છૂટું કર્યું, કોને એને જોયું ઢીલું છોડ્યું, એ ઇમ્પોર્ટન્ટ છે. ને એટલે એ જેને કે ધેન લેટ અસ બી ક્લિયર, આઈ એમ નોટ હિયર ટુ મિન્સ માય વર્ડ્સ, આઈ નો. એટલે બધાને આંખેથી દેખાય છે કે ગવર્મેન્ટે લૂઝ છોડ્યું. હું ફરી રિપીટ કરું છું કે પોલીસને તો પપેટ સમજી લો, પોલીસે કશું જ નહીં કહું, પણ ગવર્મેન્ટે લૂઝ છોડ્યું. એ લોકો ઓર્ડર્સ ના આપ્યા, જ્યુડિશિયરી આટલા ઓર્ડર્સ આપી રહી છે પણ ગવર્મેન્ટ એને લૂઝ છોડે છે. એટલે ગવર્મેન્ટ શુડ ઇક્વલી બી રિસ્પોન્સિબલ, અને મગર માનવતાના ધોરણે ઓબ્વિયસલી કહેવા માટે કહું છું, નહીં કરશે કે ગવર્મેન્ટ શુડ રિઝાઇન કે માનવતા ધોરણે, કે લોકો એ લોકોની પ્રજાને ના બચાવી શક્યા. એટલે મને શરમ આવી રહી છે કે આપણી ગવર્મેન્ટ આટલી ઢીલી છે. મને શરમ આવી રહી છે જયારે આપણે નિર્ણાયક સરકાર કહીએ છીએ, આમ કહીએ છીએ, તે જ કહે છે ને, આપણી આપણી પ્રજા આટલી હેરાન થઈ ગઈ. પ્રજા ઇકોનોમી કઈ બી હેરાન થઈ, 250 ટ્રેનો સ્ટોપ થઈ ગઈ, કેટલી ઇકોનોમિકલ પ્રોબ્લેમ છે ઇન્ડિયા. ક્યાં ગયું કોઈ નાની નાની વાત માં, કદાચ ઇન્ટરનેટ બંધ થાય, બસ છૂટ, હા, યસ, અને લાઈટો કપાઈ જાય, કેબલ કામને કનેક્શન બંધ થાય છે, કે હવે દોષી ઠર્યા છે તો 28 તારીખે સોમવારે ટેલિકોન્ફરન્સિંગ થી જે સજા પડે છે કઈ પ્રકારની સજા રહે છે. અને બીજી વાત, ત્યાં સુધી રાજ્યની કાયદો વ્યવસ્થા કઈ રીતે જાળવે છે તે એક મોટો સવાલ હરિયાણા સરકાર માટે. ચારે મહાનુભવ ચર્ચામાં જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.